FOAM ફોમ એટલે ફીણ. FOG ફોગ એટલે ધુમ્મસ. FOLD ફોલ્ડ એટલે ગળી કરવી પણ થાય અને ઘેટાનો વાળો. FOLK ફોક એટલે લોકોનું, જેમ કે ફોક ડાન્સ, ફોક મ્યુઝિક, ફોક સોંગ, ફોક ટેલ. TALE ટેલ એટલે લોકવાર્તા. FOOL ફૂલ એટલે મૂર્ખ. FOOLISH ફુલિશ એટલે બે અક્કલ. FOR એટલે ને માટે. FORC ફોર્સ એટલે દબાણ કરવું. WHILE while એટલે કેટલાક સમય માટે. FOREFATHER ફોરફાધર એટલે પૂર્વજ. FOREST ફોરેસ્ટ એટલે જંગલ. FORMULA ફોર્મ્યુલા એટલે વ્યાખ્યા, સૂત્ર. FORWARD ફોરવર્ડ એટલે રવાના કરવું. FOUNTAIN ફાઉન્ટેન એટલે ફુવારો. FRESH ફ્રેશ એટલે તાજું. FRIEND ફ્રેન્ડ એટલે મિત્ર. FRIENDSHIP ફ્રેન્ડશીપ એટલે મિત્રતા. FROG ફ્રોગ એટલે દેડકો. FROM ફ્રોમ એટલે માંથી. FRONT ફ્રન્ટ એટલે આગળનું. FULL ફૂલ એટલે ભરેલું. MOON મૂન એટલે ચંદ્ર. FUNCTION ફંક્શન એટલે સમારંભ. FUNFAIR ફનફેર એટલે આનંદ મેળો. FUNNY ફની એટલે રમૂજી. FURNITURE ફર્નિચર એટલે રાચ રચીલું. FURTHER ફર્ધર એટલે વધુ આગળ. FUTURE ફ્યુચર એટલે ભવિષ્ય. GAP ગેપ એટલે ગાબડું. GARBAGE ગાર્બેજ એટલે કચરો. એઠવાડ. GARLIC ગાર્લિક એટલે લસણ. GARMENT ગાર્મેન્ટ એટલે વસ્ત્ર. GAS ગેસ એટલે વાયુરૂપ પદાર્થ. GATHER ગેધર એટલે એકત્ર કરવું. GAZE ગેઝ એટલે તાકીને અથવા તો એકીટસે જોવું. GENERATION જનરેશન એટલે વંશની પેઢી. GENEROUS જનરસ એટલે ઉદાર. GENIE જીન એટલે પિચાચ, ભૂત. GENTLE
જેન્ટલ એટલે નમ્ર ભલું. GENTLEMAN જેન્ટલમેન એટલે સજ્જન. GENTLY જેન્ટલી એટલે ધીમેથી નમ્રતાથી. GEOGRAPHY જીઓગ્રાફી એટલે ભૂગોળ. GEOMETRICAL જીઓમેટ્રિકલ એટલે ભૌમિતિ. GEOMETRY જીઓમેટ્રી એટલે ભૂમિતિ. GESTURE ગેસ્ચર એટલે ઈશારો. GETDOWN ગેટ ડાઉન એટલે બેસવું. GETWELL ગેટ વેલ એટલે સાજા થવું. GIANT જાયન્ટ એટલે મહાકાય વિશાળ કદનું. GIANTWHEEL જાયન્ટ વ્હીલ એટલે ચકડોળ. GIFT ગિફ્ટ એટલે ભેટ. GLARE ગ્લેર એટલે આંખ અંજાય તે રીતે ચળકવું. GLASSES ગ્લાસીસ એટલે ચશ્મા. GLASSY ગ્લાસી એટલે કાચના જેવું. GLOBE ગ્લોબ એટલે ગોળો. GLUE ગ્લુ એટલે ગુંદર. GOLD ગોલ્ડ એટલે સોનું. GOLDEN ગોલ્ડન એટલે સોનેરી. GOOD ગુડ એટલે સારું. MORNING મોર્નિંગ એટલે સવાર. NIGHT નાઇટ એટલે રાત્રિ. GOODWILL ગુડવિલ એટલે મહેરબાની. GOVERNMENT અથવા તો GOVERNMENT GOVERNMENT ગવર્નમેન્ટ એટલે સરકાર. GRAB ગ્રેબ એટલે એકદમ પકડવું. GRADUATE ગ્રેજ્યુએટ એટલે સ્નાતક. GRAIN ગ્રેઇન એટલે અનાજનો દાણો. GRAM ગ્રામ એટલે ચણો. GRANT ગ્રાન્ટ એટલે રજા આપવી મંજૂરી આપવી. GRASP ગ્રાસ્પ એટલે મજબૂત પકડવું. GREAT ગ્રેટ એટલે મહાન. GREET ગ્રીટ એટલે નમસ્કાર. GREY ગ્રે એટલે રાખોડી કલરનું. GRIND ગ્રાઇન્ડ એટલે દળવું.
GROCERY ગ્રોસરી એટલે કરિયાણું. GROUNDNUT ગ્રાઉન્ડનટ એટલે મગફળી. GROUP ગ્રુપ એટલે સમુદાય. GRUB ગ્રબ એટલે મૂળિયા ખોદીને કાઢવા. GUARD ગાર્ડ એટલે ચોકીદાર. GUESS ગેસ એટલે અનુમાન કરવું. GUEST ગેસ્ટ એટલે મહેમાન. GUIDANC ગાઈડન્સ એટલે માર્ગદર્શન. GUID ગાઈડ એટલે માર્ગદર્શક. GUILTY ગિલ્ટી એટલે દોષી તો ગુનાહિત. GUN ગન એટલે બંદૂક. GYNAECOLOGIST ગાયનેકોલોજિસ્ટ એટલે સ્ત્રી રોગ નિષ્ણાત. HABIT હેબિટ એટલે ટેવ. HALF હાફ એટલે અડધું. HAMMER હેમર એટલે હથોડી. CRT કાર્ટ એટલે લારી. HANDSOME હેન્ડસમ એટલે સોહામણું. HAPPEN હેપન એટલે બનવું. HAPPILY હેપીલી એટલે આનંદપૂર્વક. HAPPINESS હેપીનેસ એટલે સુખ આનંદ. HARD હાર્ડ એટલે કઠણ. HARM હાર્મ એટલે ઈજા પહોંચવી. HARMFUL હાર્મફુલ એટલે હાનિકારક. HARMLESS હાર્મલેસ એટલે નિરુપદ્રવી. HARP હાર્પ એટલે આંગળાવતી વગાડવાનું વીણા જેવું તંતુ વાળું વાદ્ય. HAWK હોક એટલે બાજ પક્ષી. HAWK હોક એટલે બાજ પક્ષી. HEADMISTRESS HEADMISTRESS હેડ મિસ્ટ્રેસ એટલે મુખ્ય શિક્ષિકા. અને HEADMASTER હેડ માસ્ટર એટલે મુખ્ય શિક્ષક. HEAL હીલ એટલે મટાડવું. HEALTH હેલ્થ એટલે સ્વાસ્થ્ય. HEAT હીટ એટલે ગરમી. HEATER હીટર એટલે ગરમ કરવાનું સાધન. HEAVEN હેવન એટલે સ્વર્ગ.
ઇવન પણ થાય હો. HELMET હેલ્મેટ એટલે માથાનું માટેનું કવચ. HEN હેન એટલે મરઘી. HERB હર્બ એટલે જડીબુટી. HERBAL હર્બલ એટલે વનસ્પતિમાંથી બનાવેલું. HERE હિયર એટલે અહીં. HERO હીરો એટલે નાયક. HEROINE હિરોઈન એટલે નાયિકા. HESITANT હેઝિટન્ટ એટલે અનિશ્ચય વાળું.